મિત્રો ગુજરાતીમાં તમે આ પ્રકારના વાક્યો ઘણીવાર વાપરતા હશો કે જેવો મારો પગાર વધશે ને સૌથી પહેલાં હું તને પાર્ટી આપીશ, જેવો હું ઘરે પહોંચીશ ને સૌથી પહેલાં તો હું 4 કલાક માટે ઊંઘી જઈશ, જેવું મારા લગ્ન થશે ને સૌથી પહેલાં હું એક સારી ગાડી લઈ લઈશ. તો આવા જે વાક્યો છે કે સૌથી પહેલાં હું આ વસ્તુ કરીશ, આના માટે ઇંગ્લિશમાં માળખું શું વપરાય છે, વાક્યો શું છે અને વાતચીતમાં કઈ રીતે વપરાય એ પણ આપણે છેલ્લે જોઈશું. તો પહેલાં માળખું કયું વપરાય છે? સૌથી પહેલાં તો હું આ વસ્તુ કરીશ. સૌથી પહેલાં ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ. એકવાર મારી સાથે બોલો, ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ. સૌથી પહેલાં હું શું કરીશ? ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ. ક્યારે? વેન પછી તમારે ક્યારે કરશો એ મૂકવાનું છે. વેન જ્યારે મને પ્રમોશન મળે તો વેન પછી આપણે મૂકીશું વેન આઈ ગેટ પ્રમોશન, વેન આઈ ગેટ મેરિડ. આવા વાક્યો એના પછી આવશે. અને શું કરશો એ ઇઝ પછી તમારે મૂકવાનું છે. વાક્યો જોઈશે એટલે ક્લિયર થઈ જશે. તો પહેલું વાક્ય છે કે હું ઘરે પહોંચીશ ને સૌથી પહેલાં આખો દિવસ માટે ઊંઘીશ. તો આને કઈ રીતે કહેશો? ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન. આટલું તો મૂકી જ દેવાનું છે. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન આઈ ગેટ હોમ. ક્યારે? આઈ ગેટ હોમ. આઈ રીચ હોમ. જ્યારે હું ઘરે પહોંચું. વેન આઈ ગેટ હોમ. જ્યારે હું ઘરે પહોંચું. શું કરવાનું છે? ઇઝ કરીને પછી મૂકવાનું છે. ઇઝ. હવે ઇઝ પછી સ્લીપ સાથે આઈએનજી નહીં મૂકતા. ઇઝ સ્લીપ ફોર અ હોલ ડે. બોલો, the first thing I am going to do when I get home is sleep for a whole day. આખો દિવસ હું ઊંઘીશ ઘરે પહોંચીશ એટલે. તો આ રીતે પહેલું વાક્ય બનશે. બીજું વાક્ય તમે આના પછી જોઈ શકો છો કે જ્યારે પણ મને પગાર મળશે ને, જ્યારે મારો પગાર વધશે, જ્યારે મારી જે ઇન્કમ છે પગારમાં મને વધારો મળશે ત્યારે હું છે ને તને પાર્ટી આપીશ, તને ટ્રીટ આપીશ, એવું તમારે કહેવું છે. તો વાક્ય શું બનશે? ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન, આટલું તો મૂકવાનું છે, આઈ ગેટ અ પે રેઇઝ. પે રેઇઝ એટલે કોઈ વસ્તુમાં તમને વધારો મળે છે, એને રેઇઝ કહેવાય છે. સો અને પે એટલે તમારો પગાર. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન આઈ ગેટ અ પે રેઇઝ. જ્યારે મને પે રેઇઝ મળે એના પછી હું શું કરીશ? તો ઇઝ કરીને મૂકવાનું છે. ઇઝ ટુ ટ્રીટ યુ ટુ ડિનર. ઇઝ ટુ ગીવ યુ અ પાર્ટી. તમે એવું પણ મૂકી શકો, ઇઝ ટુ ગીવ યુ પાર્ટી. અહીંયા ગીવ યુ પાર્ટી પણ મૂકી શકાય છે. બરાબર છે? સો ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન આઈ ગેટ અ પે રેઇઝ ઇઝ ટુ ગીવ યુ અ પાર્ટી, ઇઝ ટુ ટ્રીટ યુ ટુ ડિનર. આ રીતે બીજું વાક્ય બનશે. છેલ્લે આપણે વાતચીત પણ જોઈશું ક્યારે વપરાય. ત્રીજું વાક્ય જે છે કે જ્યારે પણ મારે વેકેશન જે હોય છે, વેકેશન પડે અને હું વતનમાં જઈશ ને તો મારા વતનમાં જઈશ ત્યારે સૌથી પહેલાં હું છે ને માછલી પકડવા માટે જઈશ. ફિશિંગનો શોખ હોય છે કે દરિયા કિનારે હું ફિશિંગ કરવા માટે જઈશ. તમારે એવું કહેવું છે. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ. શું મૂકશો? ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન આઈ સ્પેન્ડ માય ક્યારે? આઈ સ્પેન્ડ માય વેકેશન ઇન ધ કન્ટ્રી. વેન આઈ સ્પેન્ડ વેકેશન ઇન ધ કન્ટ્રી. આની જગ્યાએ તમે તમારું ગામ પણ મૂકી શકો. ઇન માય વિલેજ, ઇન માય નેટિવ પ્લેસ. બહુ બધી વસ્તુઓ મૂકી શકાય છે. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન આઈ સ્પેન્ડ માય વેકેશન ઇન ધ કન્ટ્રી ઇઝ ગો ફિશિંગ. તો ફિશિંગની જગ્યાએ તમે અન્ય વસ્તુઓ પણ મૂકી શકો છો. બરાબર છે? ત્રીજું વાક્ય છે. તો ચલો વાતચીતમાં કઈ રીતે વપરાશે વાતચીત જોઈ લઈએ એકવાર. એ વ્યક્તિ શું કહેશે? ડીડ યુ ગેટ અ પેકેજ ઇન ધ મેઇલ ટુડે. હવે મેઇલ એટલે આપણા ઘરે જે કુરિયર આવે છે, પોસ્ટ આવે છે, બધાને મેઇલ કહી શકાય છે. ડીડ યુ ગેટ અ પેકેજ ઇન ધ મેઇલ ટુડે. શું તને આજે પેકેજ મળ્યું? તને કંઈ પાર્સલ કે એવું કંઈ મેલમાં મળ્યું છે? બી વ્યક્તિ કહે છે યસ આઈ શ્યોર ડીડ. હા, મને ચોક્કસથી મળ્યું છે. એ વ્યક્તિ શું કહે છે? વોટ વોઝ ઇટ? એમાં શું હતું? તો બી કહે છે અ બોક્સ ઓફ કુકીઝ ફ્રોમ માય મોમ. અ બોક્સ ઓફ કુકીઝ ફ્રોમ માય મોમ એટલે મારી મમ્મીએ મારા માટે બિસ્કુટ્સ જે હોય છે, કુકીઝ બેકરી જે હોય છે, મારા માટે એ બિસ્કિટ મમ્મીએ મોકલ્યા છે. બોક્સ ઓફ કુકીઝ, આખું એક પડીકું છે, બોક્સ ખોખું મને મોકલેલું છે. તો એ વ્યક્તિ શું કહે છે? દેટ્સ ગ્રેટ. જોરદાર કહેવાય યાર, દેટ્સ ગ્રેટ, ખૂબ જ સરસ. શી ઇઝ કમિંગ હિયર નેક્સ્ટ વીક ઇઝન્ટ શી.
શી ઇઝ કમિંગ હિયર નેક્સ્ટ વીક, એ અહીંયા આવતા અઠવાડિયે આવી રહ્યા છે, રાઈટ? તારા મમ્મી ઇઝન્ટ શી, શું એ નથી આવી રહ્યા? તો બી શું કહે છે? યસ શી ઇઝ, હા તે આવી રહી છે. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોના ડુ, આ ગોના જે છે એને ગોઈંગ પણ કહી શકાય, બરાબર છે? તો ઇંગ્લિશમાં ગોના પણ લખતા હોય છે. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ, ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ, સૌથી પહેલી વસ્તુ. જો અહીંયા ધ ફર્સ્ટ થિંગ વાપર્યું છે. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ, એને મળીશ ત્યારે સૌથી પહેલાં. વેન આઈ સી હર, જ્યારે હું એને જોઈશ. ધ ફર્સ્ટ થિંગ આઈ એમ ગોઈંગ ટુ ડુ વેન આઈ સી હર ઇઝ, શું કરીશ? ગીવ હર અ હગ, ગીવ હર અ હગ, HUG, હગ એટલે કોઈકને ગળે મળવું. તો મમ્મીને હું જેવો જોઈશ ને સૌથી પહેલાં તું એને મળતાની સાથે જ એને ગળે મળીશ એન્ડ થેન્ક હર, અને એનો આભાર માનીશ. તો આ રીતે અહીંયા ધ ફર્સ્ટ થિંગ છે એ વાક્યમાં વાપરી શકાય છે. તો વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટમાં જણાવશો અને મિત્રો જોડે પણ શેર ચોક્કસથી કરશો. થેન્ક્સ ફોર વોચિંગ.